Hello friends, welcome to our lecture series. I am Prakash Virja. We saw the next lecture, escape velocity of Earth, gravitation field, gravitation potentials, and now with a new topic start the satellites of chapter number 6. તો હવે આપણે એક પાર્ટ પૂરો કર્યો છે ગ્રેવિટેશન ફિલ્ડ અને ગ્રેવિટેશન પોટેન્શિયલ નામનો. હવે બીજો ટોપિક ચાલુ થાય છે કે સેટેલાઇટ, કે વોટ ઇઝ અ સેટેલાઇટ, કયા સિદ્ધાંત ઉપર કાર્ય કરે છે, કેવી રીતે બને છે, કેવી રીતે આ બધું જ આપણે આ ટોપિકમાં જોવાનું છે. તો ઇન જનરલ સેટેલાઇટ ઇઝ અ સ્મોલ બોડી વિચ ઇઝ અ રિવોલ્વિંગ કન્ટિન્યુઅસલી અરાઉન્ડ અ મચ લાર્જર બોડી. કે ખાસ બધી સેટેલાઇટમાં શું છે કે એક નાનકડો પદાર્થ છે, એ કોઈ મોટા પદાર્થને ધ્યાનમાં રાખીને કે મોટા પદાર્થની આજુબાજુ કોઈ કોન્સ્ટન્ટ કે ફિક્સ એક પરિપથમાં ગોળ ગોળ ફેરા કરતો હોય તો એને શું આપણે કહી શકીએ? સેટેલાઇટ કહી શકીએ. આ સેટેલાઇટની સાદી વ્યાખ્યા છે કે કોઈ નાનકડો દળ ધરાવતો પદાર્થ કોઈ મોટા દળ ધરાવતા પદાર્થની આજુબાજુ એક ધારી ગતિથી ફરતો હોય તો એને શું કહેવાય? સેટેલાઇટ કહેવાય. તો આ સેટેલાઇટની વ્યાખ્યા આપેલી છે. ફોર એક્ઝામ્પલ, અર્થ ઇઝ અ સેટેલાઇટ ઓફ સન. દાખલા તરીકે છે પૃથ્વી છે એ સેટેલાઇટ છે. તો કેના માટે? તો કે સૂર્ય માટે. ચંદ્ર પણ સેટેલાઇટ છે. તો કેના માટે? તો કે પૃથ્વી માટે. આવા દરેક બ્રહ્માંડમાં નહીં, કોઈ પણ પાર્ટિકલ છે કે કોઈ પણ નાનકડો દળ ધરાવતો એના મોટા દળ ધરાવતા પદાર્થને ધ્યાનમાં રાખીને જો રેવોલ્યુશન કરતો હોય તો સેટેલાઇટ આપણે કહી શકીએ. એન્ડ મૂન ઇઝ અ સેટેલાઇટ ઓફ અર્થ. ફોર અવર સોલાર સિસ્ટમ વી કેન સે ધેટ ઇચ પ્લાનેટ ઇઝ અ સેટેલાઇટ ઓફ સન. કે આપણા સૂર્યમંડળનો દરેક ગ્રહ છે એ સૂર્યનું શું કહેવાય? સેટેલાઇટ જ કહેવાય છે. All these satellites were made by nature. These are the called natural satellite. કે જે આ બધી સેટેલાઇટો છે, ગ્રહો, ઉપગ્રહો કે લઘુગ્રહો, આ બધા કુદરતે બનાવેલા છે. તો આ બધાને શું કહેવાય? નેચરલ સેટેલાઇટ કહેવાય છે. કે જે કુદરતી રીતે બનેલા છે અને કુદરતી રીતે કોઈ બીજા ગ્રહને ધ્યાનમાં રાખીને રિવોલ્યુશન કરે છે, એટલા માટે એને શું કહેવાય છે? નેચરલ સેટેલાઇટ. હવે આપણે ખુદે બનાવેલી છે, મનુષ્ય બનાવેલા છે. પછી ચંદ્રની આજુબાજુ હોય, પૃથ્વીની આજુબાજુ હોય કે મંગળની આજુબાજુ હોય, જો આપણા બનાવેલા હોય અને આપણે જ કંઈક શક્તિ દ્વારા એ રિવોલ્યુશન કરતા હોય તો એને શું કહેવાય? આર્ટિફિશિયલ સેટેલાઇટ કહેવાય. તો આપણે જોઈશું કે નાવ અ ડે વિથ ધ એડવાન્સમેન્ટ ઓફ સાયન્સ એન્ડ ટેકનોલોજી મેની મેડ સેટેલાઇટ હેવ બીન પુટ ઇન ડિફરન્ટ ઓર્બિટ અરાઉન્ડ ધ અર્થ. કે જે આપણા સાયન્સ અને વિજ્ઞાન અને ટેકનોલોજીના વિકાસની સાથે આપણે મનુષ્ય છે પૃથ્વીની આજુબાજુ ઘણા ઓર્બિટ, ઘણી બધી કક્ષાઓમાં છે એ આર્ટિફિશિયલી ઉપગ્રહો તરતા મૂક્યા છે. સચ સેટેલાઇટ આર કોલ્ડ આર્ટિફિશિયલ સેટેલાઇટ. ફોર એક્ઝામ્પલ, ઇન્ડિયન લોન્ચ ઇન ધ ફર્સ્ટ આર્ટિફિશિયલ સેટેલાઇટ આર્યભટ્ટ ઇન 1975. કે જે ભારતનું છે પહેલો છે ઉપગ્રહ કયો હતો? તો કે આર્યભટ્ટ હતો. ને કઈ સાલમાં લોન્ચ કર્યો હતો? કે 1975. Since then, India has put many satellites in various orbit around the Earth. ત્યારબાદ ભારતે ઘણી બધી સેટેલાઇટો અને ઘણી બધી, તમે અવારનવાર સાંભળતા હોય કે હરિકોટામાંથી આટલા ઉપગ્રહો લોન્ચ થયા છે. આ બધા લોન્ચ છે સંખ્યા જ છે. રેડી? ત્યારબાદ હવે આપણે જોઈએ કે વેલોસિટી એન્ડ ટાઈમ પીરિયડ ઓફ સેટેલાઇટ. તો કે સેટેલાઇટની છે વેલોસિટી કેટલી હોય અને ટાઈમ પીરિયડ કેટલી હોય. મતલબ કે એક રેવોલ્યુશન પૃથ્વીની આજુબાજુ કેટલી સેકન્ડમાં પૂરું કરી નાખે છે. તો આને શું કહેવાય? રેવોલ્યુશન કહેવાય. તો suppose m and r is the mass and radius of earth respectively. તો અહીં તમને પૃથ્વીનું દળ અને એની ત્રિજ્યા આપેલી છે. m is the mass of satellite. સેટેલાઇટનું તમને દળ આપેલું છે. v is velocity of orbital speed of satellite. કે જે v છે વેલોસિટી છે કે જે કેટલી સ્પીડમાંથી જે કક્ષાની આજુબાજુ ફેરે રાખે છે. h is the height of satellite above the surface of earth. કે પૃથ્વીની સપાટીથી એ સેટેલાઇટ છે h જેટલો ઊંચાઈ આવેલો છે. અને r તો જે કુલ અંતર કેટલું થશે કેન્દ્રથી? તો કે કેપિટલ R પ્લસ H. ખબર પડી કે જે R હતી, કેપિટલ R છે એની ત્રિજ્યા છે અને H એની અંતર છે. તો આપણે કેન્દ્રથી સેટેલાઇટનું અંતર લેતું હોય તો શું થાય? R ઇઝ ઇક્વલ ટુ કેપિટલ R પ્લસ H. H is the radius of orbit of satellite. ત્યારબાદ the centripetal force required to keep satellite in its orbit is the, તો કેન્દ્ર ત્યાગી બળ કેટલું લાગશે એની ઉપર, સેટેલાઇટ ઉપર? તો કે F1 is equal to mv² upon r. ગતિ ઉર્જા ઉપરથી આપણે લીધેલું છે. તો F into dr is equal to
ડી ડબલ્યુ ઉપરથી લીધું છે. ઓકે, તો F1 કેન્દ્રતાંગી સેન્ટ્રીફ્યુગલ ફોર્સ કેટલું હતું કે mv²/r છે. તો ગ્રેવિટેશન ફોર્સ એક્ટિંગ ઓન સેટેલાઇટ, ગ્રેવિટેશન ફોર્સ કેવું હોય, એને કેન્દ્ર ગામી હોય, કેન્દ્ર તરફ ખેંચનારું હોય, તો એ બળ કેટલું છે F2 = gmm/r². ફોર ઇક્વિલિબ્રિયમ F1 = F2, કે બંને બળો એકબીજા જેટલા અને પરસ્પર વિરુદ્ધ દિશામાં લાગતા હોવાને કારણે કે F1 = F2, mv²/r = gmm/r². જો આ માઇનસ સાઇન લેવાનો નથી, આ ડાયરેક્શન દર્શાવવાની નથી, માત્ર ઇક્વલ ટુ સરખાવવાના જ છે કયા બળ છે. તો આપણે આર કેન્સલ થઈ જશે બંને બાજુથી, એક આર અહીંયાથી કેન્સલ, એક આર અહીંથી કેન્સલ, એમ કેન્સલ થઈ જશે. તો વધ્યું શું, v² = gm/r, ખાલી આર જ વધે, r² નહીં. તો v બરાબર શું વધે, તો gm/r, પણ બધું કેવું છે અંડરરૂટમાં, કારણ કે v² નો આપણે બોથ સાઈડ વર્ગમૂળ લઈ લીધું છે. ઓકે, as g is the acceleration due to the gravity on the surface of earth, where we have g = gm/r² or gm = gr². આપણે આગળ આવી જ ગયું છે કે gr² = gm અથવા gm = gr². તો મૂકી દેવામાં કિંમત, તો v = શું થાય, gm ની જગ્યાએ gr²/r, અથવા તમે આમ પણ લખી શકો, r ને તમે બહાર કાઢી શકો છો. તો v = r² ની જગ્યાએ શું આવી ગયા, r, અને g તો gm નામ રાખો, પ્લસ જે સ્મોલ r છે, જો અહીંયાથી તમે વર્ગમૂળ લઈ લ્યો r નું, એટલે શું આવી જાય, r બારે આવી જાય, r² તમે વર્ગમૂળ લીધું છે એટલે r બાર આવી ગયા છે. ત્યારબાદ જે નીચે r છે એની કિંમત તમને ઉપર આપેલી હતી કે r = R + h, એની કિંમત તમે r ની જગ્યાએ મૂકી દીધી છે, તો r + h મળી ગયું. From the above equation, it clear that the velocity of orbital speed satellite is the independent of the mass of satellite. તો જે એની સ્પીડ છે એના સેટેલાઇટના દળ ઉપર ડિપેન્ડ રાખતું નથી, કારણ કે આમાં કોઈ પણ પૃથ્વીનું દળ પણ વેલોસિટીમાં થયું અને સેટેલાઇટનું દળ પણ આવ્યું નથી. માત્ર ડિપેન્ડ હોય તો કેની ઉપર, તો કે પૃથ્વીની ત્રિજ્યા ઉપર અને પૃથ્વીથી એનું અંતર છે એની ઉપર ડિપેન્ડ કરે કે કેટલી એની સ્પીડ છે, એંગ્યુલર સ્પીડ છે કેટલી છે. તો કે પૃથ્વીની ત્રિજ્યા તો અત્યારે ફિક્સ જ છે કે r છે 6400 કિલોમીટર છે, બટ જે h છે એ બધા સેટેલાઇટ માટે ફરતી હોય છે, મતલબ કે ની ઊંચાઈ છે બધી ફિક્સ હોતી નથી, એ થોડીક આઘી પાછી હોય છે, જેનાથી એનો વેગ પણ બદલાય છે અવારનવાર. ઓકે, g તો છે અમુક જગ્યાએ બદલાતો હોય, મતલબ કે 9.8 to 10.3 ની આજુબાજુ જ રહેવાનો છે, એ થોડોક ચેન્જીસ થશે, બાકી ફરશે શું, તો કે h છે એ કોમનલી ચેન્જ થતો હોય છે. From the above equation, it clear that the velocity or orbital speed of satellite is independent of the mass of satellite. કોઈ એના સેટેલાઇટના દળ ઉપર આધારિત નથી. Decrease with increase in radius of orbit. શું કીધું છે કે જે આ વેલોસિટી છે ઘટે ક્યારે, તો કે એના રેડિયસમાં વધારો થાય, રેડિયસ પૃથ્વીના રેડિયસમાં વધારો થાય અથવા એના હાઇટમાં વધારો થાય. બે ઓપ્શન છે કે આ જે વેલોસિટી છે ક્યારે ઘટે, તો કે જો એના ઓર્બિટમાં ઘટાડો થાય, સોરી એના રેડિયસમાં પણ વધારો થાય અને હાઇટમાં પણ વધારો થાય, તો એની વેલોસિટી શું થાય, ઘટે છે. જો એની હાઇટ ઘટે મતલબ અંતર પૃથ્વીથી નજીક આવી જાય અને પૃથ્વીની ત્રિજ્યા પણ નાની થઈ જાય, તો ઓટોમેટિક છે એ સેટેલાઇટની સ્પીડ છે વધી જવાની છે. તો એમ કહેવા માંગે છે ઇક્વેશન ઉપર છે. ઓકે, હવે ટાઈમ પિરિયડ જોઈએ આપણે, એની વેલોસિટી જોઈ લીધું. ખાસ યાદ રાખજો સેટેલાઇટની વેલોસિટીનું ઇક્વેશન શું હતું, તો v = r √g/r + h. g છે વેલોસિટી, r છે રેડિયસ ઓફ અર્થ, g છે ગ્રેવિટી, પછી h છે ડિસ્ટન્સ બિટવીન ધ સરફેસ ઓફ અર્થ એન્ડ ધ સેટેલાઇટ. આટલું ઇક્વેશનમાં આપેલું છે. હવે ટાઈમ પિરિયડ જોઈ લ્યો. તો ટાઈમ પિરિયડ ઓફ સેટેલાઇટ ઇઝ ધ ટાઈમ ટેકન બાય ધ સેટેલાઇટ ટુ કમ્પ્લીટ વન રિવોલ્યુશન અરાઉન્ડ ધ અર્થ. ટાઈમ પિરિયડ કેને કહેવાય કે સેટેલાઇટ માટે પૃથ્વીને એક પરિભ્રમણ કરતા લાગતા સમયને એ સેટેલાઇટનું શું કહેવાય, ટાઈમ પિરિયડ કહેવાય. મતલબ એક ચક્કર પૂર્ણ કરતા કેટલો સમય લાગે છે એને શું કહેવાય, ટાઈમ પિરિયડ કહેવાનું છે. તો આપ્યું છે ટાઈમ પિરિયડ માટેનું ઇક્વેશન, તો t = ડિસ્ટન્સ ટ્રાવેલ ઇન ધ વન રિવોલ્યુશન, કે એક
અંતર એક આટામાં કેટલું અંતર પૃથ્વીની ફરતે કિલોમીટરમાં કાપી છે તો એ અંતર લેવાનું છે અને ઓર્બિટલ વેલોસિટી લેવાની છે. તો વેલોસિટી આપણે v છે અને અંતરને 2πr વર્તુળનો પરિઘ માટેનું લઈ લઈએ. 2πr vની જગ્યાએ શું હતું આપણને vની જગ્યાએ મળેલું છે r √ g/r + h મળ્યા છે. તો 1/v બરાબર શું મળે કે 1/r અને વર્ગમૂળમાં પણ શું થઈ જાય r ના છેદમાં h / g થઈ જવાનું છે. અહીંયા કેપિટલ R h ની જગ્યાએ અહીંયા સ્મોલ r લીધા છે પાછા યાદ રાખજો. તો 2π/r અને r હતા એ અંદર જાય એટલે શું થઈ જશે વર્ગ થઈને જશે તો r વર્ગ * r એટલે r નો ક્યુબ. તો r ક્યુબ એટલે આપ્યા છે r + h નો ક્યુબ. તો 2π/r rh r + h આખાનો ક્યુબ / g. If we substituting g is equal to gm/r² in this equation that we get, હવે આપણે સ્મોલ g ની જગ્યાએ મૂકવાના છે gm/r². તો 2π/r r ઘન અને g ની જગ્યાએ મૂકી દો gm/r². તો r² છે બહાર આવી જાય તો r થઈ જશે તો r કેન્સલ થઈ જશે તો 2π ખાલી વધશે તો r³ / gm. તો 2π = r³ ની જગ્યાએ શું લખી શકીએ r + h નો ઘન / gm. જે તમને ટાઈમ પિરિયડ માટેનું ઇક્વેશન મળેલું છે. તો r એટલે શું છે તો કે રેડિયસ ઓફ અર્થ, h ઇઝ અ હાઇટ બિટવીન અર્થ સરફેસ એન્ડ સેટેલાઇટ એન્ડ g ઇઝ અ ગ્રેવિટેશન કોન્સ્ટન્ટ અને m છે માસ ઓફ અર્થ. અહીંયા માસ આપેલો છે. વેલોસિટી છે એ પૃથ્વીના કે સેટેલાઇટના દળ ઉપર ડિપેન્ડન્ટ નથી બટ ધ ટાઈમ પીરિયડ ઓફ ડિપેન્ડન્ટ ઓફ ધ અર્થ માસ. It is a clear from the above equation that time period of satellite depend on the radius of planet, mass of the planet and height of the surface of the planet. આ ત્રણ વસ્તુ પર ડિપેન્ડ છે. એની રેડિયસ, એનું દળ અને એની હાઇટ. આ ત્રણ વસ્તુ પર ડિપેન્ડ છે. શું તો કે એનું ટાઈમ પીરિયડ સેટેલાઇટનો. For the given planet, larger the highest satellite, greater will be its time period. કે જે લાર્જર ધેન ધ હાઇટ કે જે સેટેલાઇટ છે પૃથ્વીની સપાટીથી ઘણે બધે દૂર આવેલો છે ગ્રેટર વિલ બી ઇટ્સ ટાઈમ પીરિયડ. તો ટાઈમ પીરિયડ કેવો થશે ઘણો બધો વધી જશે. કે કેમ કે અંતર કાપવા માટે વધારે સમય લાગશે તો ટાઈમ પીરિયડ પણ એનો કેવો હશે વધારે થશે. ઓકે તો આ રીતે યાદ રાખવાનું છે. જેમ એની હાઇટ વધે એનો ટાઈમ પીરિયડ વધે. પૃથ્વીની રેડિયસ અથવા કોઈ બીજા પ્લાનેટની રેડિયસ વધી જાય તો પણ એનો ટાઈમ પીરિયડ વધી જાય. થર્ડ, કોઈ પણ યાદ રાખજો કોઈ પણ પ્લાનેટનું જે છે જેની પ્લાનેટની આજુબાજુ ફરી રહ્યો છે એનું દળ વધારો તો ટાઈમ પીરિયડ ઘટે. તમે એનું દળ ઘટાડો તો ટાઈમ પીરિયડ વધશે. યાદ રાખજો એમ છે તમે વધારો તો ટાઈમ પીરિયડ છે શું થશે ઘટશે. એમને તમે ઘટાડો તો ટાઈમ પીરિયડ શું થશે વધશે. એ વિપરીત છે. હવે આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોઈશું કેલ્ક્યુલસ લો ઓફ પ્લાનેટરી મોશન. કેપ્લરના ગ્રહોના ગતિના નિયમો જે 3 આપેલા છે એ આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોશું. ઓકે સો થેન્ક યુ સો મચ સ્ટુડન્ટ વોચિંગ માય વિડીયો.